બચાનગમાં લોક નૃત્ય. આપ જોઈ શકો છો એમની પાસે રહેલા સાધનો સાજિંદ એ અલગ પ્રકારે છે અને એ સાજિંદાઓના સાથના સથવારે એમની ભાષામાં ગવાતું ગીત અને એમની સાથે એ નૃત્ય એનો ત્રિવેણી સંગમ આપણી વચ્ચે પ્રસ્તુત થઈ રહ્યો છે. જોરદાર તાળીઓ સાથે આવકારીએ છીએ કાશ્મીરનું બચનગમા નૃત્ય. हेलो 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 Koşmal gildine dahil olur. Elinde koşmal gildine dahil olur. Şu bir şabaş anıp uzayıl olur.
ભારતના સરતાજ કાશ્મીરથી પ્રસ્તુત આ લોકનૃત્ય બાદ લોકનૃત્યોની સફર જ હજી આગળ વધતી રહેવાની છે. હવે આપણી સમક્ષ જે પ્રસ્તુતિ આવી રહી છે એ છે છત્તીસગઢનું લોકનૃત્ય. પંથી લોકનૃત્ય છત્તીસગઢમાં ગુરુ ઘાસીદાસજીની યાદમાં ગવાતું આ લોકનૃત્ય છે, ગીત છે.